હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ। તો આજે આપણે મેંદાના લોટના ખાજા બનાવશું। તો ખાજા બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ। મેંદો 1 બાઉલ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધો બાઉલ રવો, સાસણી બનાવવા માટે ખાંડ, મોણ માટે ઘી અને લોટ બાંધવા માટે પાણી। તો આપણે લોટ બાંધી લઈશું। આપણે મીઠું એડ કરી દઈશું, રવો, મોણ માટે ઘી, 3 ચમચી ઘી લીધું છે। સારી રીતે મિક્સ કરી લઈશું પહેલાં। આ રીતે આમ મુઠ્ઠી વળે ને એટલું મોણ દેવાનું। જો તમે જોઈ શકો છો, આ રીતે આમ મુઠ્ઠી વળવી જોઈએ। હવે આપણે થોડું થોડું પાણી લઈને લોટ બાંધી લઈશું। ખાજાનો લોટ બાંધીને રેડી છે, તમે જોઈ શકો છો। આ રીતે બાંધવાનો, કડક નહીં અને બહુ નરમ નહીં, એ રીતે બાંધવાનો। રોટલી ન હોય એ કરતાં થોડો કડક। હવે આપણે 10 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું। 10 મિનિટ લોટને રહેવા દઈએ ત્યાં આપણે સાસણી બનાવી આવશું। ખાંડ, એટલું પાણી નાખવાનું, એટલું પાણી એડ કરશું। થોડું લાગે કે થોડું પાણી છે તો તમે એડ કરી શકો છો, પણ આ પાણી આપણે બરાબર છે। આ રીતે આમ એક તારની સાસણી થાય એટલે ગેસ બંધ કરી દેવાનો। જુઓ તમે જોઈ શકો છો, આ રીતે આમ એક તાર થાય એટલે સાસણી આવી ગઈ છે। હવે ગેસ બંધ કરીને ખાજા બનાવવા માટે રોટલી બનાવી લઈશું। 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આ રીતે આમ લુવા બનાવીને ખાજા બનાવવા માટે આપણે રોટલી બનાવી લઈશું। આ રીતે આમ બનાવી લેવાની। જો બની ગઈ છે। હવે આપણે ઘી લગાડી દઈશું। આખી રોટલીમાં હાથની મદદથી ઘી લગાડી દેવાનું। આ રીતે આમ ઘી લગાડી દેવાનું, પછી મેંદાનો લોટ લગાડી દેવાનો। પછી આખી રોટલીમાં ઘી આપણે લગાડ્યું એ રીતે જ મેંદાનો લોટ લગાડી દેવાનો। આ રીતે હવે બીજી રોટલી, મેંદાનો લોટ આ રીતે સેમ બધી જ રોટલીને આ રીતે લગાડી દેવાનો ઘી ને મેંદાનો લોટ। પછી તમારે જેટલા પડ કરવા હોય એટલી રોટલી બનાવવાની। રોટલી વાળી નહીં પણ કરી શકો છો, આ રીતે આમ એક એક રોટલી ઉપર મૂકી નહીં બની શકે। જો તમે જોઈ શકો છો, 6 પડ લગાડ્યા છે આપણે, 6 પડ છે। આમાં પછી તમે ઓછા વધુ કરી શકો, તમારે વધારે લગાડો તો વધારે લગાડી શકો અને ઓછા લગાડો તો ઓછા। આ રીતે આમ હાથની મદદથી ગોળ રોલ વાળી લેવાનો।
થોડોક વજન રાખીને હાથ રાખવાનો એટલે છે ને ખુલ્લી ન જાય. એમાં છેલ્લે હોય ને એમાં જરાક પાણી લગાડી દેવાનું એટલે ખુલ્લે ને. જો તમે જોઈ શકો છો આ રીતે આમ રોલ બનાવી લેવાના. હવે આપણે કટિંગ કરી લઈશું. આ રીતે આમ સાઈડમાંથી પહેલાં કાપીને કાઢી લેવાનું. અડધા ઇંચ જેટલા આપણે કાપવાના. તો આ રીતે આમ વણી લેવાના, આ રીતે આમ મેકવાનું, પછી હાથથી દબાવી દેવાના, પછી આ રીતે આમ વણી લેવાના. હલકા હાથે આમ પ્રેસ કરી લેવાનું. બહુ વજન નહીં દેવાનું, હલકા હાથે જ વણવાના. ખાજા બનીને રેડી છે. તમે જોઈ શકો છો બધાય પડ અલગ અલગ દેખાય છે. જુઓ બધાય ખાજા રેડી છે. બધાયમાં અલગ અલગ પડ દેખાય છે. તો હવે આપણે તળી લઈશું. મીડિયમ ગેસ રાખવાનો. મીડિયમ ગેસ હાવ મીડિયમ રાખીને પછી બધા ખાજા ઉપર આવે તો એ જ ઉલટા કરવાના, ત્યાં સુધી નહીં. બધા ઉપર ખાજા આવી જાય ને પછી તેને ઉલટા કરવાના, ત્યાં સુધી આમને રહેવા દેવાનું મીડિયમ ગેસે. આ રીતે આમ તળી લેવાની. જો તમે જોઈ શકો છો બધી ગોલ્ડન કલરની થઈ ગઈ છે અને પડ બધા અલગ અલગ છે. જો હવે આપણે છે ને કાઢી લેશું, સર્વિંગ બાઉલમાં લઈ લેશું. આ રીતે આમ સાસણીમાં બોળી લેવાના એટલે અંદર સુધી સાસણી ઉતરી જાય. જો આ રીતે આમ બધા સાસણીમાં બોળી દેવાના. અને તમે ખૂટે ત્યાં સુધી આ સારા જ રહે. મહિનો 2 મહિના ગમે એટલા રાખો ને ત્યાં ધીમા મીડિયમ ગેસે તળાણા હોય, આમાં પાણીનો ભાગ ન હોય. ખાસા બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો. જો આ રીતે અલગ અલગ પડ કેવા બધા ખુલ્લા દેખાય છે. તો આ રીતે આમ ખાજા બનાવીને પ્રસાદીમાં ધરી શકાય છે.